तो જામનગરનું હાપા એપીએમસી હાલ કપાસથી ઉભરાઈ રહ્યું છે। મબલખ ઉત્પાદન થતા કપાસની આવકમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે। જો કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવ ઓછા આવતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે। છેલ્લા બે માસથી કપાસની આવક શરૂ થઈ ગઈ છે। બે માસમાં 1.5 લાખ મણ કપાસની આવક નોંધાઈ છે। મબલખ આવકના કારણે માંગ ઓછી થતા ભાવ ઓછા થયા છે, જેને લઈને ખેડૂતોમાં પણ નારાજગી જોવા મળી રહી છે। जामनगर जिला सहित राज्यभर में खरीफ पाक ना एटले के कपासना पाक नु मबलख उत्पादन थयुं छे तेनी सामे नहिवत भाव रहेवा पाम्या छे। जामनगर सहित राज्यभर नी जे यार्डो छे ते कपास थी छलकाई रही छे त्यारे खेडूतो में थोड़ी निराशा जोवा मळी रही छे। जामनगर नी वात करवामां आवे तो अत्यारनी सीजन में कुल केटलो आवक थई छे, केटला भाव रह्या छे, आपणी साथे यार्डना सेक्रेटरी रितेश भाई आपणी साथे छे। साहेब, आ सीजन नी वात करीए तो केटला माल आपणे त्यां आव्यो छे अने भाव महत्तम न्यूनतम केटलो रह्यो छे? અત્યાર સુધીમાં લગભગ 1.5 લાખ મણ જેટલી આ સિઝનની નવા કપાસની આવક થયેલ છે અને ભાવ હરાજીમાં 20 કિલો એટલે કે એક મણના ભાવ 1200 થી લઈ અને 1550 સુધીના હાલમાં થઈ રહ્યા છે। આ રીતે 1200 થી 1550 જે ક્વોલિટી મુજબના ભાવો ખેડૂતોને એક મણના હરાજીમાં મળી રહ્યા છે અને રોજે રોજની જેટલી આવક થાય છે 6 થી 7 હજાર ભારી કપાસની આવક રોજે રોજની હોય છે, ક્યારેક 10 હજાર ભારી સુધી પણ પહોંચી જાય છે અને રોજે રોજની જેટલી આવક થાય છે તેનું વેચાણ પણ રોજે રોજ થઈ જાય છે। એટલે કપાસમાં ક્યારે આપણે આવક બંધ કરવાની પરિસ્થિતિનું નિર્માણ નથી થતું, રોજે રોજની આવક સામે રોજે રોજનું વેચાણ પણ થઈ જાય છે। આપણી સાથે ખેડૂતો પણ જોડાયેલા છે, તેની સાથે વાત કરશું। ગયા વખતેના ભાવને આ વર્ષના ભાવની સરખામણી કરવામાં આવે તો ઓછો ભાવ મળી રહ્યો છે એવી ફરિયાદો છે, શું કહે છે? ગયા વર્ષ કરતા આ વર્ષે 200 રૂપિયા જો માઇનસ ભાવ આવે છે, ઓછો ભાવ આવે છે, એટલે ખેડૂતોને આમ તો થોડું ઘણું નુકસાન તો છે જ, ઉત્પાદનથી માંડીને ભાવમાં પણ 200 રૂપિયા જો ગયા વર્ષ કરતા આ વર્ષે ફેરફાર છે, ઓછા મળે છે। એક મણ કપાસ પકવતા કેટલો ખર્ચ લાગે છે, જેની સામેનો ભાવ છે તે યોગ્ય છે કે કેમ? યોગ્ય તો અત્યારે તો 2000 રૂપિયા ભાવ હોવા જોઈએ તો મગફળીની હારે વળતર મળી શકે। કપાસના ભાવને લઈને ખેડૂતોમાં થોડી નિરાશા છે, પરંતુ જેમ વિપુલ પ્રમાણ કપાસનું થયું છે તેમ ભાવમાં થોડી ઓટ આવી છે, પરંતુ જે રીતના ખેડૂતો કહી રહ્યા છે કે ભાવ 2000ની આસપાસ હોવો જોઈએ તે નથી મળી રહ્યું, એટલે ખેડૂતોમાં થોડી અસંતોષ વર્તાઈ રહ્યો છે। કેમેરામેન જગદીશ જયપાલની સાથે નથુ આહીર, ગુજરાત ફર્સ્ટ, જામનગર।